નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં। તો આજના વિડીયોમાં આપણે છે કંડક્ટર મોડલ પેપર નંબર 2 લઈને આવ્યા છીએ, જેમાં કંડક્ટરની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મોટર વ્હીકલ એક્ટ 1988ને કાયદાને લગતા પ્રશ્નો આપણે આ વિડીયોમાં જોવાના છીએ। તો વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો, અને વિડીયો પસંદ આવે તો વિડીયોને છે તમે લાઈક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો। તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ। તો પહેલો જ પ્રશ્ન છે કે ટ્રાન્સપોર્ટ વાહન હંકારવાનું જે લાયસન્સ છે તે મેળવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા છે શું ઠરાવેલું હોવું જોઈએ, એટલે કે શું હોવું જોઈએ લાયકાત। તો મિત્રો આમાં જે જવાબ આવશે આમાં છે ઉંમરની લાયકાત હોવી જરૂરી છે, કે પૂરતી ઉંમર હોય તો પૂરતી ઉંમર હોય તો જ સરકાર દ્વારા છે તે ટ્રાન્સપોર્ટ વાહન હંકારવા માટે છે જે લાયસન્સ આપવામાં આવતું હોય છે, એટલે કે ઉંમરની લાયકાત હોવી જરૂરી છે। ત્યારબાદ આગળનો પ્રશ્ન છે વાહનને રસ્તામાં જ છે ભયજનક સ્થિતિમાં ત્યજી, એટલે કે મૂકીને વહી જવું, તે કઈ કલમ હેઠળ ગુનો બને છે। તો મિત્રો આમાં અલગ અલગ કલમો તમને આપવામાં આવેલી છે। તો અહીં મોટર વ્હીકલ એક્ટની એક કલમ નંબર 122 હેઠળ છે આ ગુનો બને છે। ગમે તે જગ્યાએ ભયજનક સ્થિતિમાં તમે વાહન છોડીને જતા રહો તો કલમ નંબર 122 મુજબ છે તે આ ગુનો બને છે। તો જવાબ આવશે ઓપ્શન એ, કલમ 122। ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો કોઈ પણ વાહન છે તે જાહેર સ્થળે રેઢું કે પડેલું હોય તો ક્યારે ટોઈંગ કરી શકાય તેવું મિત્રો પ્રશ્નમાં પૂછવામાં આવ્યું છે। તો એ સમયગાળો જે આપવામાં આવ્યો છે અલગ અલગ 5 કલાક, 10 કલાક એવી રીતના અલગ અલગ સમયગાળો આપ્યો છે। તો આમાં આપણે જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, 10 કલાક કે તેથી વધુ સમય માટે જો વાહન એક જ જગ્યાએ રેઢું પડેલું હોય અથવા તો છે મૂકેલું હોય 10 કલાકથી વધુ સમય માટે રેઢું, તો તે મિત્રો છે ટોઈંગ કરી શકાય છે। 10 કલાકથી વધુનો સમયગાળો હોય તો ટોઈંગ કરી શકાય છે। ત્યારબાદ આગળનો પ્રશ્ન કોઈ વ્યક્તિથી અકસ્માતે ટ્રાફિકની નિશાની જે સિગ્નલ હોય છે મિત્રો ટ્રાફિકના, તે સિગ્નલોને છે નુકસાન પહોંચે તો તેની ફરજ છે, તો તે ફરજ આપણે આમાંથી જે જણાવવાની છે કઈ ફરજ આવે। જો તે વ્યક્તિએ જે અકસ્માત કરી હોય અને ટ્રાફિકના સિગ્નલ તૂટી ગયું હોય તો તેની ફરજ કઈ છે નીચેમાંથી તે આપણે જણાવવાનું છે। તમામ મિત્રો અલગ અલગ 4 આપેલી છે, તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, કે 24 કલાકની અંદર છે જે નજીકનું જે પોલીસ સ્ટેશન પડતું હોય તે નજીકના પોલીસ સ્ટેશને છે તે વ્યક્તિએ જે અકસ્માત કરીને સિગ્નલને નુકસાની પહોંચાડી છે તો તે અંગેની જાણ છે નજીકની પોલીસ સ્ટેશનમાં કરવાની રહેશે, 24 કલાકની અંદર કરવાની રહેશે। ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ડ્રાઇવિંગ જે લાયસન્સ છે તે મેળવવા માટે પ્રથમ ટેસ્ટ છે નિષ્ફળ જાય છે તો નિષ્ફળ જાય તો શું કરવામાં આવશે। તો મિત્રો જો તમે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા જશો તો પ્રથમ ટેસ્ટમાં તમે નિષ્ફળ જશો તો તમને છે કેટલા દિવસમાં ફરી ટેસ્ટ આપવામાં આવશે। તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, 7 દિવસનો સમયગાળો આપવામાં આવશે। 7 દિવસ પછી છે તમે ફરીથી છે આ ડ્રાઇવિંગ લાયસન્સની ટેસ્ટ છે તે આપી શકશો। ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ડ્રાઈવરની ગેરહાજરીમાં વાહન આપમેળે ગતિમાન થાય, એટલે કે વાહન છે તેમાં ડ્રાઈવર ન હોય ને જે વાહન છે તે એમનેમ છે ચાલવા માંડે તો આવી ચૂક થાય ત્યારે છે મિત્રો કઈ કલમ હેઠળ છે ગુનો બને છે। તો આમાં અલગ અલગ કલમો છે આપવામાં આવેલી છે। તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, કલમ નંબર 124 જે મોટર વ્હીકલ એક્ટની કલમ નંબર 126 મુજબ છે ગતિમાન થાય વાહન ઊભું હોય અને ડ્રાઈવરની ગેરહાજરીમાં જો વાહન ગતિમાન થાય તો 126ની કલમ હેઠળ છે આ એક ગુનો બને છે। ત્યારબાદ આગળનો પ્રશ્ન ભારે માલવાહક વાહન ચલાવવા માટે લાયસન્સ મેળવવા માટે હળવા ભારવાહક વાહન ચલાવવાનું લાયસન્સ કેટલું જૂનું હોવું જોઈએ। તો મિત્રો અહીં આ ભારવાહક માલવાહક જે લાયસન્સ કઢાવવા માટેનું મિત્રો છે લાયકાત છે કે તમારે જો
ભારે માલવાહક વાહનનું લાયસન્સ કઢાવવું હોય તો તે અગાઉ તમે છે કેટલો સમય સુધી છે હળવા ભારવાહક વાહન ચાલકનું લાયસન્સ જે ધરાવો છો તે અહીં પૂછવામાં આવ્યું છે. તો આમાં મિત્રો જવાબ આવશે 1 વર્ષનો છે મિત્રો અનુભવ હોય, જેણે હળવા ભારવાહક વાહન ચલાવ્યું હોય 1 વર્ષ સુધી, તો તેને છે 1 વર્ષ બાદ છે ભારે માલવાહક વાહન ચલાવવાનું લાયસન્સ મળે છે. તો જવાબ આવશે ઓપ્શન સી, 1 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. ત્યારબાદ ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટેના 3 વખત જે નિષ્ફળ થાય તો શું જોગવાઈ કરવામાં આવી છે? જો મિત્રો 3 વખત છે ડ્રાઇવિંગ લાયસન્સની જે ટેસ્ટમાં નિષ્ફળ જાય તો આ માટે છે જે જોગવાઈ છે તે પૂછવામાં આવી છે. તો મિત્રો અહીં અલગ અલગ જોગવાઈઓ આપેલી છે, તેમાંથી જવાબ આવશે ઓપ્શન બી આવશે કે ટેસ્ટ જ્યારે તેમણે છેલ્લી ટેસ્ટ આપી હશે તો છેલ્લી ટેસ્ટની 60 દિવસ પછી છે ફરીથી તે ટેસ્ટ આપી શકે છે. એટલે કે છેલ્લી ટેસ્ટના 60 દિવસ બાદ છે તમે ફરીથી છે ડ્રાઇવિંગ લાયસન્સની ટેસ્ટ આપી શકશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયા સંજોગોમાં છે લાયસન્સને છે રદ કરી શકાય? અહીં સંજોગો આપેલા છે અલગ અલગ. તેમાં છે ગંભીર પ્રકારના અકસ્માતમાં બેદરકારી માટે, શારીરિક અશક્ત થવાથી, શારીરિક ક્ષતિ કરે તેવા રોગગ્રસ્ત થવાથી કે ઉપરના તમામ સંજોગોમાં. તો આમાં મિત્રો જવાબ આવશે ઉપરના જે 3 સંજોગો છે તે સાચા છે. એટલે કે ઉપરના તમામ સંજોગોમાં છે જે લાયસન્સ છે તેને રદ કરી શકાય છે. તો જવાબ આવશે ઓપ્શન ડી, ઉપરના તમામ સંજોગો. ત્યારબાદ લાયસન્સ અધિકારી છે અરજદારનું ડ્રાઇવિંગ લાયસન્સ આપવાનો ક્યારે ઇનકાર કરી શકે? તો મિત્રો આમાં અલગ અલગ છે કારણો આપેલા છે. તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, રેઢો ગુનેગાર હોય અથવા તો દારૂડિયો હોય તો તેને છે ડ્રાઇવિંગ લાયસન્સ આપવાની જે ના પાડી શકે છે લાયસન્સ અધિકારી. તો મિત્રો જવાબ આવશે ઓપ્શન એ આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો લર્નિંગ લાયસન્સની જે સમય મર્યાદા છે તે કેટલી હોય છે? તો મિત્રો લર્નિંગ લાયસન્સ છે કેટલો સમય સુધી છે માન્ય ગણાય છે તે પૂછવામાં આવ્યું છે. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ આવશે, 6 માસ સુધી છે તે લર્નિંગ લાયસન્સની છે તે મર્યાદા રહેલી છે, 6 માસ સુધી છે તે ચાલે છે. ત્યારબાદ વગર પાસ કે વગર ટિકિટે મુસાફરી કરવાથી કઈ કલમ હેઠળ છે ગુનો બને છે? તો મિત્રો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, કલમ નંબર 124. મિત્રો મોટર વ્હીકલ એક્ટની કલમ નંબર 124 મુજબ છે તમે વગર પાસ કે વગર ટિકિટે જો મુસાફરી કરશો તો તે છે ગુનો બનશે. ત્યારબાદ ડ્રાઈવરને વાહનનું સ્ટેરિંગ સંભાળવા અડચણ થાય તે રીતે માણસ ઊભા રાખવા કે વસ્તુ મૂકવા દેવી તે કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો મિત્રો આમાં અલગ અલગ કલમો તમને આપેલી છે. તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, કલમ નંબર 126 મુજબ છે જો ડ્રાઈવરને સ્ટેરિંગ સંભાળવામાં જો મુશ્કેલી પડતી હોય તો તેમાં છે એ રીતના માણસ ઊભો રાખવો કે વસ્તુ ઊભી રાખી હોય તો તે એક છે ગુનો બને છે. તો જવાબ આવશે ઓપ્શન બી, કલમ નંબર 126 મુજબ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, મોટર વાહન અધિનિયમ છે તે ક્યાં લાગુ પડે છે? તો મિત્રો મોટર વાહન અધિનિયમ છે તે મિત્રો જમ્મુ કાશ્મીર સહિત છે ભારતમાં, સમગ્ર ભારતમાં છે તે આ નિયમ લાગુ પડે છે. ત્યારબાદ કોઈપણ પ્રકારનું ટ્રાન્સપોર્ટ વાહન હંકારવા માટેની વ્યક્તિની ઉંમર કેટલી હોવી જોઈએ? તો મિત્રો અહીં ઓછામાં ઓછી ઉંમર પૂછવામાં આવી છે ટ્રાન્સપોર્ટ વાહન હંકારવા માટે. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન સી આવશે, 20 વર્ષથી નીચે ન હોય એટલે કે 20 વર્ષથી ઉપરની વયમર્યાદા હોય તો તે છે ટ્રાન્સપોર્ટ વાહનનું જે લાયસન્સ ધરાવતો હોય તો તે ટ્રાન્સપોર્ટ વાહન હંકારી શકે છે.